હેલો ફ્રેન્ડ્સ, દયાસ સિક્રેટ કિચનમાં આપનું સ્વાગત છે। આજે આપણે બનાવીશું વેજ ચીઝ માયોનીઝ સેન્ડવિચ, જેને લોકો વેજ માયો સેન્ડવિચ પણ કહેતા હોય છે। વેજ માયો સેન્ડવિચ બ્રેકફાસ્ટ માટે એકદમ ઇઝીલી અને જલ્દી બની જતી રેસીપી છે। માયો સેન્ડવિચ મોટાભાગની ઇટરીઝ, કાફે અને ફાસ્ટ ફૂડ શોપના મેનુમાં હોય જ છે। માયો સેન્ડવિચ ઘણા અલગ અલગ વેરિએશનમાં બનાવી શકાય છે અને તે ઘણા અલગ અલગ નામે પણ ઓળખાય છે। માયો સેન્ડવિચ ખૂબ ઓછા ઇન્ગ્રીડિયન્ટથી બની જતી હોય છે અને આ સેન્ડવિચ ક્રન્ચી, ક્રીમી, ફ્લેવરથી ભરપૂર અને સુપર ટેસ્ટી હોય છે। તો ચલો શરૂ કરીએ। પરંતુ એના પહેલાં જો તમે મારી યુટ્યુબ ચેનલ દયાસ સિક્રેટ કિચનને સબસ્ક્રાઈબ ના કરી હોય તો આવી જ અવનવી અને ટેસ્ટી રેસીપી જોવા માટે સબસ્ક્રાઈબ કરી લેજો। સાથે સાથે બેલ આઇકન પણ દબાવી દેજો, જેથી કરીને મારા દરેક વિડીયોની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળી જાય। તો ચલો શરૂ કરીએ આજની રેસીપી વેજ માયો સેન્ડવિચ। સૌથી પહેલાં આપણે સેન્ડવિચમાં સ્પ્રેડ કરવા માટેની ગ્રીન ચટણી બનાવી લઈશું। એના માટે મેં અહીંયા લીલા કાપેલા ધાણા, 3 થી 4 લીલી મરચી, 2 થી 3 આદુના ટુકડા, 2 થી 3 લસણની કળી, 1 વાટકી સિંગદાણા, 1 ટેબલસ્પૂન જીરું, 1 ટેબલસ્પૂન લીંબુનો રસ, 1 નાની વાટકી ઝીણી સેવ, 1 ટેબલસ્પૂન ચાટ મસાલો, 1 ટેબલસ્પૂન ખાંડ અને સ્વાદ પ્રમાણે મીઠું લીધું છે। હવે આપણે એક મિક્સિંગ જારમાં સમારેલા લીલા ધાણા લઈ લઈશું। તેમાં આદુ, મરચી અને લસણ ઉમેરી દઈશું। ત્યારબાદ કાચા સિંગદાણા અને જીરું ઉમેરીશું। હવે તેમાં ખાંડ, સેવ અને ચાટ મસાલો એડ કરી દઈશું। ત્યારબાદ તેમાં લીંબુનો રસ અને સ્વાદ પ્રમાણે સોલ્ટ ઉમેરી દઈશું। હવે જરૂરી થિકનેસ માટે થોડુંક પાણી ઉમેરીશું અને ત્યારબાદ આ બધા ઇન્ગ્રીડિયન્ટને મિક્સિંગ મશીનની મદદથી ગ્રાઇન્ડ કરીને ગ્રીન ચટણી બનાવી લઈશું। તમે જોઈ શકો છો કે આપણે ગ્રીન ચટણી બનાવી લીધી છે। તો હવે તેને એક બાઉલમાં ટ્રાન્સફર કરી લઈશું। હવે આપણે સ્ટફિંગ માટેના વેજીસ કટ કરી લઈશું। તેના માટે બોઇલ બટાકા, ડુંગળી, કાકડી અને કેપ્સિકમને અહીંયા બતાવ્યા પ્રમાણે નાના ટુકડામાં ચોપ કરી લઈશું। ત્યારબાદ આ બધા ચોપ કરેલા વેજીસને એક બાઉલમાં લઈ લઈશું। અહીંયા તમે ગાજર, બોઇલ કોર્ન સીડ્સ અને ટોમેટો પણ ચોપ કરીને ઉમેરી શકો છો। મેં અહીંયા જે વેજીસ ઘરમાં અવેલેબલ હતા તેનો ઉપયોગ કર્યો છે। હવે આ બધા વેજીસને મિક્સ કરી લઈશું। ત્યારબાદ એમાં સ્વાદ પ્રમાણે સોલ્ટ એડ કરીશું। અહીંયા સોલ્ટ વધારે એડ નથી કરવાનું, કારણ કે માયોનીઝમાં સોલ્ટ હોય છે। સોલ્ટ એડ કર્યા પછી આ વેજીસને તમારે તરત યુઝ કરી લેવું પડશે, કારણ કે સોલ્ટને લીધે વેજીસ પાણી છોડશે। ત્યારબાદ 3 ટેબલસ્પૂન જેટલું માયોનીઝ નાખીને વ્યવસ્થિત રીતે મિક્સ કરી લઈશું। અહીંયા મેં એગલેસ માયોનીઝ યુઝ કર્યું છે। માયોનીઝને લીધે સેન્ડવિચ એકદમ ક્રીમી લાગશે અને ટેસ્ટ પણ ખૂબ સરસ આવશે। તમે જોઈ શકો છો તેમ માયો સેન્ડવિચ માટેનું સ્ટફિંગ રેડી થઈ ગયું છે। હવે આપણે માયો સેન્ડવિચ બનાવવા માટે એક બાઉલમાં બટર, એક બાઉલમાં ગ્રીન ચટણી અને એક બાઉલમાં ટોમેટો સોસ લઈ લીધું છે। માયો સેન્ડવિચ બનાવવા માટે મેં અહીં નોર્મલ બ્રેડ લીધી છે। તમે બ્રાઉન બ્રેડ કે બીજી કોઈ પણ બ્રેડનો ઉપયોગ કરી શકો છો। આ બ્રેડની સ્લાઇસ પર સૌપ્રથમ આપણે ગ્રીન ચટણી સ્પ્રેડ કરી લઈશું। ગ્રીન ચટણી વધારે કે ઓછી તમારા સ્વાદ પ્રમાણે સ્પ્રેડ કરી શકો છો।
ત્યારબાદ મેં અહીંયા બંને બ્રેડ પર 2 ટેબલસ્પૂન જેટલું સ્ટફિંગ લીધું છે. આ સ્ટફિંગને બંને બ્રેડ પર યુનિફોર્મલી સ્પ્રેડ કરી દઈશું. ત્યારબાદ તેના પર ચાટ મસાલો સ્પ્રેડ કરી લઈશું. ચાટ મસાલાને લીધે સેન્ડવિચનો ટેસ્ટ ખૂબ સરસ આવે છે. ત્યારબાદ તમે ચીઝ સ્લાઇસ અથવા ગ્રેટેડ ચીઝ ઉમેરી શકો છો. મેં અહીંયા ગ્રેટેડ ચીઝનો ઉપયોગ કર્યો છે. હવે આપણે બીજી સ્લાઇસ પર ટોમેટો સોસ સ્પ્રેડ કરી દઈશું. અહીંયા આપણે સિંગલ લેયર સેન્ડવિચ બનાવીએ છીએ એટલે મેં બીજી બ્રેડની સ્લાઇસ પર ટોમેટો સોસ સ્પ્રેડ કર્યો છે. તમે જો ડબલ લેયર સેન્ડવિચ બનાવવા માંગતા હોય તો ત્રીજી સ્લાઇસ પર ફરીથી ગ્રીન ચટણી સ્પ્રેડ કરી શકો છો. હવે આપણે બંને ટોમેટો સોસ સ્પ્રેડ કરેલી સ્લાઇસ સ્ટફિંગ પર મૂકી દઈશું. ત્યારબાદ બ્રેડ પર બટર સ્પ્રેડ કરી દઈશું. બટરને લીધે સેન્ડવિચ ક્રિસ્પી બનશે એટલે જરૂરથી યુઝ કરજો. હવે જે સાઈડ પર બટર લગાવ્યું છે તે ભાગને નીચેની સાઈડ પર રાખીને ગ્રીલ મશીનમાં મૂકી દઈશું. મેં અહીંયા ગ્રીલ મશીનનો યુઝ કર્યો છે. તમે આ સેન્ડવિચને તવા પર પણ બનાવી શકો છો. હવે સેન્ડવિચની બીજી બાજુ પણ બટર સ્પ્રેડ કરી દઈશું. બટર સ્પ્રેડ થઈ ગયા પછી 5 થી 7 મિનિટ માટે માયો સેન્ડવિચને ગ્રીલ થવા દઈશું. સાત મિનિટ પછી તમે જોઈ શકો છો તેમ માયો સેન્ડવિચ ગોલ્ડન બ્રાઉન કલરની અને ક્રિસ્પી થઈ ગઈ છે. તો હવે આપણે ગ્રીલ મશીનમાંથી તેને કાઢી લઈશું. આ જ રીતે બધી સેન્ડવિચ ટોસ્ટ કરી લેવાની રહેશે. હવે આપણે માયો સેન્ડવિચને નાઇફની મદદથી કટ કરી લઈશું. તમે જોઈ શકો છો તેમ સેન્ડવિચ એકદમ સરસ રીતે ટોસ્ટ થઈ ગઈ છે. તો હવે આપણે માયો સેન્ડવિચને એક સર્વિંગ પ્લેટમાં ગોઠવી દઈશું. તેની સાથે ગ્રીન ચટણી અને ટોમેટો સોસ સર્વ કરી દઈશું. અને ફાઇનલી સેન્ડવિચને ગ્રેટેડ ચીઝથી ગાર્નિશ કરી લઈશું. જો તમને મારો આ વિડીયો પસંદ આવ્યો હોય તો મારી ચેનલ દયાઝ સિક્રેટ કિચનને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી લેજો. થેન્ક યુ ફોર વોચિંગ.